વડગામમાં જીગ્નેશભાઈ મેવાણી પોતાનું નામાંકન પત્ર ભરી બહાર આવે છે. આપ જોઈ રહ્યા છો કાર્યકરોના જે ઉત્સાહ છે, જે જયકાર કરી રહ્યા છે. જીગ્નેશભાઈ, 2022 ની નવી સ્થિતિમાં આપની આ મુસ્કાન શું કહી રહી છે? મુસ્કાન બધું જ કહી રહી છે. મારી બોડી લેંગ્વેજમાં ઘણું છુપાયેલું છે. વડગામમાં કોંગ્રેસના કેન્ડિડેટ ખાલી ફોર્મ જ ભરવાનું હોય. વાત સાચી? અમારી મુસ્કાનમાં રહસ્ય નથી કોઈ. બહુ સહજ મુસ્કાન છે અને આ મુસ્કાનથી વડગામ પરિચિત છે. હું ફક્ત વોટ લેવા નથી આવ્યો, દિલ જીતવા આવ્યો છું. અને મારો નેતા પણ હૃદય જીતવા માટે ભારત જોડો યાત્રા લઈને નીકળ્યો છે. જગદીશભાઈ, તમારો મેનિફેસ્ટો રોચક રહ્યો છે. 2017માં 2022માં મેનિફેસ્ટો એક જે સ્કેચ તમે તૈયાર કર્યો છે મગજમાં, લોકોની સેવા માટે શું હોય છે? સો બેસિકલી કોંગ્રેસ પાર્ટીની સરકાર બને એટલે રાહુલ ગાંધીજી જે વચન આપ્યા એ તમામ વચનો તો લાગુ કરવા જ, પણ સ્થાનિક સ્તરે વડગામનો જે પાયાનો પ્રાણ પ્રશ્ન હતો કે મુક્તેશ્વર ડેમને કર્માવત તળાવમાં નર્મદાને નીર આવેનો પ્રોજેક્ટ મંજૂર કરાવજો, એ મંજૂર 192 કરોડનો કરાવ્યો. હવે ખરેખર એમાં પાણી આવે અને ખેતી નવ પલ્લવિત થાય, સમૃદ્ધ થાય, મારો ખેડૂત અને પશુપાલક તગડો બને, એક એ માટે હું પાણીનો પ્રોજેક્ટ સાકાર કરીને બતાવીશ. જીઆરડીસીનું યુનિટ લગભગ 1.5 વર્ષ પહેલાં મંજૂર થયેલું છે, પણ હજી સુધી જલોત્રા મુકાબલાની એક પણ ઈંટ મૂકવામાં નથી આવી. તો લડવું પડે, આંદોલન કરવા પડે, સંઘર્ષ કરવો પડે, વિધાનસભામાં અવાજ બુલંદ કરવો પડે. તમામ સંભવ પ્રયત્નો કરીને જીઆઈડીસીની યુનિટ ઊભું કરીશ અને સર્વ સમાજના વિદ્યાર્થીઓ જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે એ લોકો વાંચી શકે, અભ્યાસ કરી શકે, એના માટે હું એક સારસ પુસ્તકાલયનું નિર્માણ કરવા માગું છું, લાયબ્રેરી બનાવવા માગું છું, અને ગયા ટર્મમાં મળ્યા એના કરતાં વધારે લોકોને ઘરના પ્લોટ આવાસ યોજનાનો લાભ મળે, અને એ સિવાય વડગામની જનતા જે કહેશે એ બધું જ કરીશ. જીગ્નેશભાઈ, મુક્ત અભિવ્યક્તિ સાથે સાથે આ બંધારણનો ખાસ ઉલ્લેખ કર્યો છો, એક વિધાયક તરીકે શું તમે માનો છો કે સિટિંગ સરકારમાં કદાચ આપ વિરોધમાં પણ બેસવાનું થતું હોય છે, તો એ સ્થિતિમાં વિધાયક દમદાર રીતે કામ નથી કરી શકતો? તમે બધા પત્રકાર મિત્રો, મીડિયાના મિત્રો જાણો છો કે રોડ ઉપર ઉતરું તો મને આસામમાં લઈ જાય અને વિધાનસભામાં બોલું તો મારું માઇક બંધ કરાવે. મારા માટે આ સરકારને જરા વિશેષ પ્રેમ છે. હું પણ એનો બદલો મજબૂત આપું છું. કહ્યું હતું ને કે ઝૂકેગા નહીં સાલા. તો પુષ્પા સ્ટાઇલ પુનઃ દેખવા મળે તમને. પુષ્પા સ્ટાઇલથી જીગ્નેશ મેવાણી, ઝૂકેગા નહીં સૂત્ર પુનઃ અપનાવી રહ્યા છે. 2022ની નવી સ્થિતિમાં દાવો છે તેમનો વડગામમાં પુનઃ તેઓ ઇતિહાસ રચી રહ્યા છે. ધનેશ પરમાર, ગુજરાત તક, બનાસકાંઠા.